ચેવડો બનાવવા માટે અહીંયા નાયલોન પોવા ચાળીને લીધા છે. ચાળીને વ્યવસ્થિત લઈ લેવાનું, એમાં જે કાંટા જેવું હોય પોવા એ નીકળી જાય. હવે આપણે આ પોવાને શેકી લેવાના છે. થોડી થોડી બેચમાં શેકી લેવાના છે, એકસાથે નહીં શેકવાના, તો જ એ સરસ રીતે કરકરા એકદમ ક્રિસ્પી થઈ જશે. ગેસ ઉપર આપણે તાસણું મૂકી દીધું છે. એમાં હવે આપણે થોડા થોડા પોવા શેકી લઈશું. પોવા શેકતી વખતે એમાં થોડું ચપટી જેવું મીઠું નાખી દેવાનું છે દરેક બેચમાં, જેમ કે પછી આપણે આ પોવા એની સાઈઝ ઓછી ના થાય, એવા ને એવા જ એ મોટા રહે. કારણ કે શેક્યા પછી એનો આકાર નાનો થઈ જાય છે, એટલે આપણે જો મીઠું થોડુંક એકદમ ચપટી જેટલું મીઠું નાખી દેવાનું દરેક બેચમાં, એટલે એ ક્રિસ્પી પણ થઈ જાય, બધા પોવાને મીઠું વ્યવસ્થિત ચોંટી જાય અને આપણે પોવાની સાઈઝ એવી ને એવી જ રહે. આવી રીતે ધીમા તાપે શેકવાનું છે, ગેસ મોટો નહીં કરવાનો. તમે જોઈ શકો ક્રિસ્પી થઈ ગયા છે. એક બેચને 1 થી 1.5 મિનિટ લાગે શેકવામાં ધીમા તાપે. એવી રીતે આપણે બધા પોવા 1 બાય 1 શેકી લઈશું, થોડા થોડા કરીને, અને એ એક મોટી તપેલીમાં કાઢી લેવાના છે પોવા. બધા પોવા આપણા શેકાઈ ગયા છે. જો બધા પોવા શેકાઈ ગયા પછી એકદમ હલકા થઈ ગયા છે, એટલે નાની તપેલીમાં હતા, આ તપેલીમાં હતા, એના જગ્યાએ હવે આટલી મોટી તપેલીમાં સમાઈ ગયા છે. હવે આપણે એમાં એક એક વસ્તુ બધી નાખી દઈશું. અહીંયા મેં અડધી વાટકી સીંગ લીધી છે, અડધી વાટકી ડાળિયા લીધા છે, થોડા કાજુના ટુકડા લીધા છે, કાળી દ્રાક્ષ અને ટોપરાના ચિપ્સ કર્યા છે એ લીધા છે. એ બધી વસ્તુ આપણે એક એક તળીને એમાં નાખી દઈશું. તમારે બીજી કંઈક ડ્રાયફ્રૂટ્સ નાખવી હોય, બદામ છે, પિસ્તા છે, એ પણ તમે નાખી શકો વધારે હેલ્ધી બનાવવા માટે. તો આપણે એક એક વસ્તુ આ તળીને એમાં પોવામાં નાખી દઈશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પહેલાં આપણે સીંગ તળી લઈશું. બધી વસ્તુ એકસાથે તળીએ તો દરેક વસ્તુનો અલગ અલગ સમય હોય તળવાનો, એટલે એકસાથે તળીએ તો અડધી કાચી રહે, અડધી વધારે શેકાઈ જાય, એટલે અલગ અલગ તળવાની છે આપણે. સીંગને વધારે વાર લાગે એટલે પહેલાં સીંગ નાખી દેવાની. સીંગ આપણી બરાબર તળાઈ ગઈ છે, એટલે એ આપણે પોવા ઉપર જ નાખી દેવાની છે. પોવા છે એના ઉપર જ નાખી દેવાનું છે. આપણે કાજુ નાખીશું. થોડા કલર બદલે એટલે એમાં આપણે ટોપરા નાખીશું. ટોપરાની જે કાતરી બનાવી છે એ નાખી દેવાની. પછી એમાં ડાળિયા નાખી દેવાના. કાળી દ્રાક્ષ.
તમે જોઈ શકો દ્રાક્ષ એકદમ સરસ ફૂલી ગઈ છે, એટલે હવે આપણે આ બધું કાઢીને આપણા પોવાની તપેલી ઉપર નાખી દેવાનું. હવે આ જે તેલ વધ્યું છે એમાં જ આપણે વઘાર કરવાનું છે. પહેલાં એમાં હિંગ નાખી દેવાની, રાઈ નાખી દેવાની છે, જીરું, પછી તલ નાખી દેવાના છે, પછી આ તીખા મરચાં આપણે અને લીમડો નાખી દેવાનો. આ મરચાં એકદમ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે આ તળવાનું છે. એમાંથી પાણી બધું નીકળી જવું જોઈએ અને આ લીમડો પણ એકદમ ક્રિસ્પી થવો જોઈએ. હવે આપણે એમાં હળદર નાખીશું અને મીઠું નાખીશું અને ગેસ બંધ કરીને આ વઘાર આપણે પૌવા ઉપર નાખી દેવાનું છે. હવે આ બધું એકદમ ધીમેથી બધું મિક્સ કરી દેવાનું છે, એટલે બધો મસાલો આખા પૌવાને મળી આવે. આવી રીતે હલકા હાથે મિક્સ કરી દેવાનું છે. એટલે આ ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી આપણે ચેવડો તૈયાર થઈ જશે. આ 1 મહિના સુધી પણ એકદમ એવો ને એવો જ ક્રિસ્પી રહે, કારણ કે આપણે એને વ્યવસ્થિત શેક્યો છે. થોડું ઠંડુ પડે એટલે આમાં 2 ચમચી જેટલી બુરું ખાંડ મિક્સ કરી દેવાની છે અને ફરીથી એકસાથે આપણે એને મિક્સ કરી દેવાનું છે. તમે કલર જોઈ શકો કેટલું સરસ એકદમ ગોલ્ડન કલર એને આવી ગયું છે. આ ચેવડો તમે દિવાળીમાં જ નહીં તો તમે કાયમ માટે પણ બનાવી શકો. એ કમ્પ્લીટ એક ડાયટ ચેવડો તરીકે પણ તમે એને ખાઈ શકો. એમાં સિંગ અને કાજુમાં પ્રોટીન્સ છે, ટોપરામાં ફાઈબર છે, પછી ડાળિયામાં આપણે આયર્ન છે, દ્રાક્ષમાં વિટામિન સી છે અને પૌવામાં કાર્બ છે. એટલે આ કમ્પ્લીટ એક ડાયટ ફૂડ તરીકે પણ તમે એને સ્નેક સાથે યા ઓફિસમાં તમે ડબ્બામાં લઈ શકો ટી ટાઈમ બ્રેકમાં ખાવા માટે. રેસીપી તમને ગમી હોય તો જરૂર લાઈક કરો, તમારી દોસ્તો સાથે સબસ્ક્રાઈબ શેર કરો અને આવી જ સારી રેસીપી, નવી અને ઇઝી રેસીપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.